હું જ્યારે હોસ્ટેલમાંથી ઘરે આવતી ને ત્યારે મારી મમ્મી તો આ ગુજરાતી હાંડવો મને બનાવીને આપતી, જે અંદરથી પોચો, જાળીદાર અને બહારથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જતો. તો આજે હું તમને મારી મમ્મીની એ જ ગુજરાતી હાંડવાની પરફેક્ટ માપ સાથેની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો પરફેક્ટ હાંડવો બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા ચોખા લીધા છે. તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો. 1/4 કપ જેટલી ચણાની અને મગની દાળ લઈ લઈશું. તો આ રીતે ત્રણેયને દાળ ચોખાને મિક્સ કરી લઈશું અને 2 થી 3 પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. એ પછી પાણી એડ કરીને એને 3 થી 4 કલાક માટે પલાળી દઈશું. અને આ રીતે દાળ ચોખા સરસ રીતે પલાળી જાય એટલે પાણીને નિતારીને મિક્સર જારમાં એડ કરી દઈશું. એની અંદર 2 ચમચી જેટલું ખાટું દહીં એડ કરીશું, અડધી ચમચી હળદર અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ નથી કરવાની, આ રીતે થોડી દાણેદાર રાખીશું. અને એક બાઉલમાં બેટરને કાઢીને હાથની મદદથી ફેટી લઈશું. હાથની ગરમીના કારણે તમારું બેટર મસ્ત થશે અને આથો જલ્દીથી આવી જશે. તો 5 કલાક પછી બેટરને ચેક કરી લઈશું. બેટરમાં આથો સરસ રીતે આવી ગયો છે. મિક્સ કરી લઈશું. 1 ચમચી જેટલી આદુ મરચાની પેસ્ટ એડ કરીશું, ગ્રેટ કરેલું ગાજર, મકાઈના દાણા અને ઝીણી ચોપ કરેલી પાલક એડ કરી લઈશું અને ગ્રેટ કરેલી દૂધી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. હવે તડકા પેનની અંદર 1 ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. થોડી એવી રાઈ, તલ, સૂકા મરચાં, મીઠા લીમડાના પાન એડ કરીને 2 ડોયા જેટલું બેટર રેડીને ઉપરથી ફરીથી તલને સ્પ્રિંકલ કરીને હાંડવાને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર બંને સાઈડ ક્રિસ્પી કરી લઈશું. તો એકદમ સરસ મજાનો ક્રિસ્પી આપણો ગુજરાતી હાંડવો તૈયાર છે. બંને જાતની ચટણીઓ સાથે સર્વ કરીશું. તો તમે પણ આ પરફેક્ટ રેસીપી ટ્રાય કરો.